નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આની અગાઉના લેક્ચરમાં આપણે ફંક્શનના બધા શબ્દો આપણે જોઈ ગયા હતા. 1 થી 19 ફંક્શન હતા, બરાબર. એના તમામ આપણે તો કે શબ્દો આપણે જોઈ ગયા હતા. ત્યાર પછી આપણે જે 9 માર્ક્સ આપણે ફંક્શનનો જે ગુણભાર છે, બરાબર, તો એમાંથી પહેલું આપણે 3 માર્ક્સ જે લઈએ, બરાબર, સેક્શન સી માં. ઓકે, તમને આ પહેલું જ તો કે પ્રશ્ન આવશે જોડકા જોડો ફંક્શન, બરાબર. તો એમાં તમને સેન્ટેન્સ આપેલું હશે એ, આ એ વિભાગ હશે અને આ બી વિભાગ હશે. આમાં સેન્ટેન્સ તમને આપેલું હશે, બરાબર. 3 સેન્ટેન્સ આપેલા હશે અને અહીંયા તમને 3 અથવા તો 4 તમને ફંક્શન આપેલા હશે, બરાબર. અને એને આવી રીતે આમ જોડવાનું નથી, બરાબર. આપણે શું કરવાનું છે? ઓકે, આપણે પણ જોડકા તો કે બનાવીને વ્યવસ્થિત, ઓકે, સેન્ટેન્સ લખીને એની સામે જે સાચું ફંક્શન હોય એ સાચું ફંક્શન આપણે તો કે લખી દેવાનું હોય છે, બરાબર. બસ આવી રીતે આ તમને 3 માર્ક્સનો તો કે તમને પૂછવામાં આવતું હોય છે. આપણે પહેલું કોષ્ટક આપણે જોઈશું. ઓકે, જો the book which Rakesh bhai has given you, it is okay, very nice and okay, very interesting. Okay, which તો book ની વાત કરી છે અહીંયા. તો book શું છે? વસ્તુ છે. which, okay, which શબ્દ તો કે યુઝ ક્યાં થાય? તો કે describing thing માં. તો જો thing ક્યાં છે? તો કે yes. તો તમારે શું કરવાનું? પહેલું સેન્ટેન્સ એ વાળું છે ને, એ વિભાગ અને બી વિભાગ. આ એ, બરાબર. અહીંયા પહેલું સેન્ટેન્સ લખવાનું, એની સામે સાચો જવાબ શું લખવાનો? describing thing. સી જવાબ લખવાનો describing thing, બરાબર. નેક્સ્ટ પછી ઇટ ઇઝ સો નાઇસ ઓફ યુ. ઓકે, આ તો કે બહુ જ તો કે સારું છે. ચલો, એ પ્રોસેસમાં આવે? નો. પર્સનમાં આવે? નો. ચલો, થિંક યુ. ઓકે, બીજું શું? ઓકે, એક્સચેન્જિંગ પ્રેઝન્ટરીઝ, આનંદનો ભાવ. પ્રેઝન્ટરીઝ એટલે શું થાય? આનંદનો ભાવ થાય છે, બરાબર. તો અહીંયા શું આવશે? ડી, એક્સચેન્જિંગ પ્રેઝન્ટરીઝ. ઓપન યોર વોલેટ, તમારું વોલેટ ઓપન કરો. ઓકે, ટેક સમ મની આઉટ, અને થોડા પૈસા બહાર કાઢો, એન્ડ હેન્ડ ઇટ ઓવર ટુ મી, અને મને હાથમાં પૈસા આપો, બરાબર. આ શું કર્યું? મેં પ્રોસેસ કરી. પહેલા મેં પાકીટ કાઢ્યું, પછી એમાંથી પૈસા કાઢ્યા, પછી મેં હાથમાં આપ્યું, બરાબર. આ શું કર્યું? આપણે પ્રોસેસ કરી ગયો. તો પ્રોસેસ માટે તો કે કયું ફંક્શન આવે? ઓકે, ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ. ઓકે, લખવાનું ત્રીજું વાક્ય, બરાબર. આખું વાક્ય લખવાનું, પછી એની સામે એનો જવાબ શું આવશે? તો કે એ ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ. ઓકે, આવી રીતે તો કે તમારે બોર્ડની પરીક્ષામાં જવાબ લખવાનું હોય છે. જો તમને એક જવાબ તમને લખીને બતાવું છું. આ માર્ચ 2020, બરાબર, માર્ચ 2020 માં પૂછાયેલો પેરેગ્રાફ છે, બરાબર. કઈ રીતે આપણે લખવાનું હોય છે એ તમને બતાવી દઉં. જો then A and then B, બરાબર. ફર્સ્ટ, જો the book which Rakesh bhai has given you is very interesting, બરાબર. નેક્સ્ટ, okay, it is so nice of you, it is so nice of you. Third, open your wallet, take some money out, and hand it over to me, બરાબર. આવી રીતે તો કે તમારે લખવાનું અને એની સામે તમારો સાચો જવાબ. તો પહેલામાં શું આવશે? which છે, તો અહીંયા શું આવશે? સી. ઓકે, તો ડિસ્ક્રાઇબિંગ થિંગ. એવી રીતે આપણો આન્સર તો કે હોવો જોઈએ. જો તમને એકવાર અહીંયા લખીને બતાવી દો એટલે તમને ખ્યાલ આવે કે આપણે બોર્ડની પરીક્ષામાં કેવી રીતે લખવાનું હોય છે, બરાબર. ચાલો, જો પહેલો છે સી. ઓકે, આન્સર તમારો તો કે સી છે, ડિસ્ક્રાઇબિંગ થિંગ. નેક્સ્ટ, ઇટ ઇઝ સો નાઇસ ઓફ યુ. ઓકે, અહીંયા શું આવશે? એક્સચેન્જિંગ પ્રેઝન્ટરીઝ. તેમાં શું આવશે? એક્સચેન્જિંગ પ્લેઝન્ટરીઝ, પ્લીઝન્ટરીઝ, બરાબર. નેક્સ્ટ પછી થર્ડમાં આવશે, બરાબર, ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ. એ ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ, બરાબર. તો આવી રીતે તો કે તમારે જવાબ બોર્ડની પરીક્ષામાં તો કે લખવાનો હોય છે, બરાબર. આ તમારો સવાલ અને આની સામેનો તો કે જવાબ, બરાબર, એ રીતે,
બરાબર આ તમારો જવાબ છે અને વધારે પડતું તો કે જો તમારે તો કે લખવું હોય તો નીચે તમે આવી રીતે પણ દર્શાવી શકો છો કે ઓકે તમારો જે આન્સર છે બરાબર આન્સર ઓકે તમારો જે નંબર હોય તે ફોર એક્ઝામ્પલ 26 હોય ઓકે તો કે 25 હોય એ રીતે તો અહીંયા આન્સર કરીને પછી અહીંયા 1 બરાબર એકમાં જવાબ કયો આવ્યો સી બરાબર 1 સી પછી 2 ડી એ રીતે બરાબર તો 2 ડી અને પછી થર્ડ એ આવી રીતે પણ તમે ઓકે આન્સરને મેન્શન કરી શકો છો તો આવી રીતે તમારે જોડકા જોડો 3 માર્ક્સ તો કે તમને પરીક્ષા પૂછવામાં આવતો હોય છે આની પછીના તો કે જે જોડકાઓ છે એ તમે જો બરાબર ગાર્ગી ઇઝ taller than નિશા taller than તો આ ક્યાં આવે કમ્પેરિઝન ઓકે તો કમ્પેરિઝન છે તો કે જો અહીંયા સી કમ્પેરિઝન છે થેન્ક યુ ફોર હેલ્પિંગ ઓકે said me થેન્ક યુ વેલકમ જેવા તો કે શબ્દો આવે તો એ ક્યાં આપણે મૂકવાનું એક્સચેન્જિંગ પ્લેઝન્ટરીઝ બરાબર તો એમાં શું આવશે એક્સચેન્જિંગ પ્લેઝન્ટરીઝ the boy who is dancing on the stage okay who ક્યાં આવશે પર્સન તો એ ડિસ્ક્રાઇબિંગ પર્સન બરાબર નેક્સ્ટ ત્રીજો પેરેગ્રાફ જો pour the milk in the glass and some okay add some sugar okay આ શું કરી આપણે પ્રોસેસ પ્રક્રિયા okay ચાલો તો એ શું આવશે પ્રોસેસ mother usually cooks food in the morning okay morning એટલે ક્યાં આવે તો કે સમય માટે શું આવશે ટાઈમ બરાબર ચાલો નેક્સ્ટ સોહમ સ્ટડીઝ okay in a college in a Pune okay Pune શું છે સ્થળ છે લોકેશન સ્પેસિફાઇંગ લોકેશન તો અહીંયા શું તો કે શું આવશે અહીંયા okay B સ્પેસિફાઇંગ લોકેશન નેક્સ્ટ ફોર્થ જો ફોર્થમાં the boy okay who is giving a speech okay is my brother okay who શું આવશે person તો person માટે B the Somnath temple which is a okay famous Shiva temple is in Gujarat okay temples okay મંદિર એટલે કે સ્થળ માટે શું આવશે તો કે અહીંયા પ્લેસ લોકેશન પ્લેસ અથવા તો કે લોકેશન જે આપો હોય તે નેક્સ્ટ સ્થળનો ઉલ્લેખ કરેલો છે પછી જો સમટાઇમ્સ I listen to okay classical music sometimes એટલે ક્યારેક okay બારે કાળની વાક્ય રચનામાંથી અહીં સાદો વર્તમાન કાળ જે છે ને એનો તો કે શબ્દ છે સમટાઇમ્સ okay તો અહીં શું આવશે એક્શન the ghats in Varanasi are famous okay for the okay Ganga Aarti okay ghats okay are Varanasi શું છે સ્થળ okay સ્થળ માટે તો કે વર્ડ શું આવશે પ્લેસ અથવા લોકેશન નેક્સ્ટ the audience has been sitting for 3 hours okay has plus mean plus sign છે 4 છે તો અહીંયા શું આવશે 4 અને how long માટે duration of time તો છે તો કે yes duration of time Aman okay never attends our meetings okay never સાદા વર્તમાન કાળમાં આવે બરાબર ever never અને સાદો વર્તમાન કાળ છે તો અહીંયા ક્યાં ઓકે શું આવશે describing action બારે કાળની વાક્ય રચના નેક્સ્ટ છઠ્ઠો પેરેગ્રાફ જો since when has Devang been studying since when ક્યાં આવશે point of time yes તો કે છે okay how long have you been teaching okay how long ક્યાં આવશે તો કે duration of time how many children will come for the picnic okay how many તો કોઈ પણ પ્રકારના પ્રશ્નો પૂછે તો ત્યાં શું આવશે inquiry is nature કોઈ પણ પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવે તો ત્યાં શું આવશે inquiry is nature okay next સાતમો પેરેગ્રાફ જો okay જોડકા જોડો okay how long have you been sleeping બરાબર ચાલો તો how long પરથી પ્રશ્ન પૂછવામાં આવે તો ત્યાં શું આવશે duration of time how long ને પ્લસ has plus mean plus ing હોવું જોઈએ તો એ ત્યાં શું આવશે duration of time બાકી how long પરથી ઓકે બીજા કોઈ કાળની વાક્ય રચના પરથી પૂછવામાં આવે તો ત્યાં શું આવે inquiry is nature the man who is wearing a white shirt okay is our teacher okay who ક્યાં આવશે person છે તો કે yes C describing person the book which you are reading okay is written by Munshi which ક્યાં આવે તો કે વસ્તુમાં તો એ શું આવશે thing okay D આઠમું જો thank you for helping me said me okay thank you welcome જેવા શબ્દો તો કે ખુશીના કે જેવા તો કે વર્ડ્સ હોય તો ત્યાં શું આવશે okay તો કે exchanging pleasantries next પછી જો the program is in the town hall okay town hall છે સ્થળ માટે location place we celebrate independence day on 15th August નું છે specific time છે તો એ શું આવશે time specifying time પછી જો what is the price of this okay TV set Mr. Dave asked the salesman okay પ્રશ્ન પૂછ્યો તો એ શું આવશે inquiry is nature okay the market was crowded with the hawkers એટલે શું ફેરિયા એટલે કે લારી વાળાઓ okay તો એના માટે શું કે શું આવશે person okay next Megha is the girl who is running okay fastest who એટલે ક્યાં આવશે તો કે person હવે મેઘાનો અહીં આપણે person માં લઈએ okay તો હવે જો market was crowded with the hawkers જો ત્યાં person માં લઈએ તો પછી મેઘાનું વાક્ય રહી જાય બરાબર તો હવે જો આવા પ્રકારના જોડકા જોડવામાં ખાસ ધ્યાન રાખવાનું તો અહીંયા who માં અહીંયા તો person જ આવશે અને પેલામાં તો કે શું છે હવે આપણે hawker ને નહીં જોવાનું હવે આપણે કોને જોવાનું market ને જોવાનું તો અહીંયા market ને લઈને હવે શું આવશે place અથવા location તો આવી રીતે આપણે જોડકા જોડે જોવાનું પછી જો 10મો we have been waiting for an hour અમે કલાકથી અમે વેઇટ કરી રહ્યા છીએ કે for અને how long તો કે ક્યાં આવશે duration of time તો કે જો છે yes તો કે D માં છે
મેહુલ has been watching TV since 4 p.m. ઓકે તો since અને since when ક્યાં આવશે તો કે point of time માં put butter in a pan પાનમાં તો કે બટર મૂકો and boil it for some time અને થોડાક સમય માટે એને ઉકાળો કે આ શું થઈ ગયું આપણે તો કે પ્રોસેસ બરાબર તો ત્યાં તો કે શું આવશે અહીંયા પ્રોસેસ બરાબર A then 11th okay the school will reopen on 15 June okay સ્પેસિફાઈંગ તમને સમય આપ્યો છે તો એ શું આવશે ટાઈમ બરાબર એ રીતે નેક્સ્ટ where do you go today mother asked me okay પ્રશ્ન પૂછે તો ત્યાં શું આવશે inquiry is nature Mount Abu which is famous hill station okay Mount Abu તો માઉન્ટ આબુ એવું છે તો કે સ્થળ છે તો સ્થળ માટે તો કે ત્યાં શું આવશે અહીંયા આપણે તો કે પ્લેસ ઓકે 12મું જો વિશ ઓલ ધ બેસ્ટ તો આ શું કે આપણે વિશ કરી શુભેચ્છા પાઠવી તો અહીં શું આવશે એક્સચેન્જિંગ પ્લેઝન્ટરીઝ ઓકે that is the car whose owner okay is my friend તો whose ક્યાં આવે whose તો કે પર્સન માં આવે ઓકે પર્સન છે how long will it take to reach નડિયાદ ઓકે આ સ્થળ છે કે આ શું છે પ્રશ્ન પૂછે છે માત્ર પ્રશ્ન પૂછે તો ત્યાં શું આવશે અહીંયા ઇન્ક્વાયરી ઇઝ નેચર ઓકે નેક્સ્ટ પછી જો મંથન who is my cousin sings well તો whose whom ક્યાં આવશે તો કે પર્સન માં ઓકે ચલો નેક્સ્ટ પછી જો the result was declared last week તો કે શું છે અહીંયા ટાઈમ ઓકે પણ જો અહીંયા ટાઈમ આવ્યો નથી તો હવે આપણે તો કે શું લેવાનું હોય was declared શું છે વાક્ય રચના છે was a plus v3 બાર કાંડની વાક્ય રચના હોય તો ત્યાં શું આવશે એક્શન અહીંયા જો આપણે ટાઈમ નથી એટલા માટે તો કે શું આવશે એક્શન હોરે we have got it હોરે એટલે શું છે તો કે આનંદનો ભાવ તો અહીં શું આવશે એક્સચેન્જિંગ નાઇસિટીઝ ઓકે નાઇસિટીઝ અથવા તો એક્સચેન્જિંગ પ્રેઝન્ટરીઝ બંને એક જ છે અલગ અલગ નથી બરાબર we have been living in Surat since 1996 ઓકે આ શું છે since બરાબર તો અહીંયા શું છે અહીંયા શું આવશે તો કે point of time ચોક્કસ સમય કોરોના has been spreading for 4 months 4 મહિનાથી તો કે ફેલાઈ રહ્યો છે બરાબર તો અહીંયા તો કે શું આવશે અહીંયા 4 એટલે કે duration of time Sital is going to America શું છે તો કે સ્થળ place તો અહીંયા શું આવશે place I am writing a letter okay I am writing a letter તો કે આ તો કે શું થઈ ગયું તો કે અહીંયા એમિઝર પ્લસ ing ઓકે તો એક્શન બાર કાંડની વાક્ય રચના ઓકે ક્રિયા છે Nancy goes to market શું છે સ્થળ location place ઓકે લોકેશન આવશે we can understand okay can plus v1 okay can કોડ જેવા શબ્દો હોય તો ત્યાં શું આવશે ક્ષમતા માટે showing ability બરાબર તો છે ability yes next 16 my brother might sleep કદાચ એ તો કે ઓકે સૂર્ય હશે કદાચ બરાબર તો મે might તો ક્યાં આવે સંભાવના માટે તો કે પોસિબિલિટી માં બરાબર રશ્મિ has been playing chess for 1 hour 1 કલાકથી રમી રહી છે તો for અને how long ક્યાં આવશે ડ્યુરેશન ઓફ ટાઈમ નેક્સ્ટ I told him that told અને that ઓકે ડાયરેક્ટ સ્પીચમાં બધા શબ્દો હોય તો ત્યાં શું આવશે રિપોર્ટિંગ અથવા તો શું આવશે ઇનડાયરેક્ટ નેરેશન ઓકે બંનેનું એક જ નામ છે બરાબર he was a good man નેક્સ્ટ how did you do this આ તમે તો કેવી રીતે કર્યું બરાબર કે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન પૂછો હોય તો ત્યાં શું આવશે inquiry is nature what a wonderful scene this is ઓકે આનંદનો ભાવ છે તો ત્યાં શું આવશે exchanging pleasantries ઓકે Bittu has been reading since 2 pm 2 વાગ્યાનો તો કે વાંચી રહ્યો છે બરાબર તો અહીંયા શું આવશે since અને since when માટે point of time father will come at 10 pm 10 વાગે આવશે બરાબર તો અહીંયા શું આવશે ટાઈમ બરાબર નેક્સ્ટ Nihal is good a girl ઓકે Nihal is a good girl એ સારી છોકરી છે તો અહીંયા તો કે શું આવશે describing person ઓકે A next my mother is making tea in the kitchen શું છે સ્થળ માટે શું આવશે પ્લેસ અથવા લોકેશન તો વિદ્યાર્થી મિત્રો આપણે આવા 18 પ્રકારના તો કે કોષ્ટક જોયા બરાબર એટલે કે 18 પ્રકારનું તમને જોડકા જોડો આપણે જોયા આવા ઘણા બધા તો કે જોડકા જોડો હશે કે જે તમને જોવા મળતા હશે તો આ જે જોડકા જોડો છે બરાબર તો વાક્યને વાંચો તો જ તમને તો કે ફંક્શનનો ખ્યાલ આવે અને ફંક્શન કઈ રીતે ખબર પડે કે જે ફંક્શન તમને અગાઉની પીડીએફમાં તમને અહીંયા તો કે જે લિંકમાં તમને સેટ કરેલી છે એ લિંક તમે વાંચો બરાબર એ લિંકમાં બરાબર ફંક્શનને રિલેટેડ એના તો કે શબ્દો છે એ શબ્દો તમને ખ્યાલ હોય તો તમે વાક્ય વાંચો તો ત્યાં તમને ખબર પડી જાય કે આ કયા પ્રકારનું આપણું ફંક્શન છે એ રીતે બરાબર તો એ તમને ઇઝી વેમાં તમને સરળતાથી તમને યાદ રહી જશે બરાબર તો આની પણ પીડીએફ જે છે એ તમને ડિસ્ક્રિપ્શન લિંકમાં તમને મૂકવામાં આવેલી છે તો ત્યાંથી તમે એને ડાઉનલોડ કરીને તમે ત્યાંથી એને જોઈ શકો છો તો કે મેળવી શકો છો બરાબર હવે આની પછીના તો કે લેક્ચર્સમાં આપણે ડાયલોગ કમ્પ્લીશનના તો કે આપણે જોશું બરાબર જેના 3 માર્ક્સ છે એમસીક્યુ વાળા છે બરાબર ડાયલોગ વાળો અને 4 એમસીક્યુ હશે એના પણ 3 માર્ક્સ છે બરાબર આપણે 9 માંથી 3 માર્ક્સ પૂરા કર્યા જોડકા જોડવાના બરાબર ચલો હેવ અ ગુડ ડે હેવ અ નાઇસ ડે